નમસ્કાર મિત્રો, કેમ છો? અમારી ચેનલ સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે વાડીમાં ઢોકળા બનાવીશું. ઢોકળા અને ખમણ એમાં ઘણો ફરક હોય છે. ઢોકળા ખમણ જેટલા સ્પોન્જી નથી બનાવવામાં આવતા. તો આજે આપણે જોઈશું ગુજરાતી ઢોકળા બનાવવાની રીત. ચૂલા ઉપર તપેલું કાળું ના થાય એના માટે આપણે ગોરમટીનો કોટ લગાવીએ છીએ. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ સવારે એકદમ આહલાદક વાતાવરણ હોય છે અને આ કૂણો તડકો જો રોજ 15 મિનિટ લેવામાં આવે તો આપણને પૂરતા પ્રમાણમાં વિટામિન ડી મળી રહે. ઢોકળાનો લોટ આપણે પલાળીને તૈયાર રાખ્યો છે. મસાલો તૈયાર કરી લઈએ. 6-7 લીલા મરચાં, થોડું આદું, 15-20 કળી લસણની. આપણે બધું ક્રશ કરી લઈશું. આથાવાળા દરેક ખોરાકમાં વિટામિન બી ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણી ડાયજેસ્ટિવ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે અને ઇમ્યુનિટી વધારવાનું કામ પણ કરે છે. ઢોકળાનો લોટ આપણે 10-12 કલાક પહેલાં પલાળીને તૈયાર કરેલો છે. હવે આપણે એમાં બધો મસાલો મિક્સ કરી લઈશું. થોડું પાણી લઈ અને લોટને હલાવી લઈએ. આ લોટ બનાવવા માટે 500 ગ્રામ ચોખા, 100 ગ્રામ ચણા દાળ, 50 ગ્રામ અડદ દાળ અને 50 ગ્રામ તુવેરની દાળ લીધી છે. એને આપણે કકરું દળવાનું છે. આ પ્રમાણે કકરો લોટ લીધો છે. અડધો કપ તેલ રેડી લોટને બરાબર મોઈ નાખવો. બરાબર મિક્સ થાય ત્યારબાદ 2 ચમચી અજમો, અડધી ચમચી હળદર, 1 ચમચી જીરું, 2 ચમચી તલ, અડધી ચમચી મેથી દાણા, સ્વાદ મુજબ મીઠું લઈશું, 50 ગ્રામ ગોળ અને 250 ગ્રામ ખાટું દહીં ઉમેરીશું. બધો મસાલો બરાબર મિક્સ કરી લઈએ. એક કપ પાણી એડ કરીશું. લોટને આપણે પલાળવા દેવાનો છે, માટે જરૂર પ્રમાણે થોડું પાણી ઉમેરીશું. આ પ્રકારની કન્સિસ્ટન્સી થવી જોઈએ. એને ફર્મેન્ટેશન માટે 10-12 કલાક મૂકી રાખવો. તપેલાનું લેવલ બરાબર ચેક કરી લેવું, નહીં તો ઢોકળા કોઈ જગ્યાએ જાડા અને કોઈક જગ્યાએ પાતળા થશે. ઢોકળા બાફવા માટે આપણે તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. નીચે આ પ્રમાણે રીંગ મૂકવી અને પાણીનું લેવલ જોઈ લેવું. રીંગથી ઉપર ના આવવું જોઈએ. બે ટેરવા જેટલું પાણી રેડવું. ઢાંકણું ઢાંકી અને પાણીને આપણે ગરમ થવા દઈશું. ખેતરમાં ગલકાના વેલાનો માળવો છે, એને સરસ પીળા ફૂલ આવેલા છે. કોઈ પણ ફૂલની પાંખડીઓનો કલર ભગવાને એકદમ બ્રાઇટ અને આકર્ષક બનાવ્યો છે. આ કલર જોઈને મધુમાખીઓ અને પતંગિયાઓ આકર્ષાય છે. ગીવ એન્ડ ટેકનો વ્યવહાર ભગવાને બધે જ મૂક્યો છે.
પતંગિયા અને મધુમાખી ફૂલોમાંથી રસ ચૂસે છે અને સામે ફૂલોને પોલિનેશનનું કામ કરી આપે છે. આપણે ધરતીને માતા કહીએ ખરા, પણ ધરતીને બગાડવામાં આપણાથી આગળ કોઈ નહીં હોય. પાન, પડીકી, ભૂંગળા કે પછી ચોકલેટના રેપર એને હંમેશા ડસ્ટબિનમાં જ નાખવા જોઈએ. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ઢોકળા બાફવાની તૈયારી કરીએ. અમે અમારી ગાડીમાં એક કોથળી રાખીએ છીએ. કોઈ પણ કચરો અમે રોડ પર ફેંકતા નથી. થાળીઓને તેલ લગાવી લઈએ. દોઢ ચમચી ઈનો સોડા નાખી લોટને બરાબર હલાવી લઈશું. મિત્રો, સોડા નાખીને હલાવીને તરત જ બાફવા મૂકી દેવાનું છે, એટલે સોડા વહેલા નાખવા નહીં. અત્યારે ઉનાળાનો સમય છે, એટલે ફર્મેન્ટેશન માટે 10 થી 12 કલાકનો સમય લાગે છે, પરંતુ શિયાળો હોય ત્યારે 20 થી 24 કલાકનો સમય લાગે છે. માટે જેવું વેધર હોય એ પ્રમાણે તમારે સમય નક્કી કરવો. તમારે ઢોકળા જાડા પાતળા જેવા બનાવવા હોય એ પ્રમાણે ખીરું રેડવું. અમે મીડિયમ બનાવ્યું છે. અમે કોઈકવાર આ રીતે ગાજર છીણીને વાપરીએ છીએ. તો એક થાળી આપણે ગાજરવાળા ઢોકળા બનાવીશું. વરાળ આવે એટલે તપેલામાં આ રીતે થાળી મૂકવી. હવે આપણે ઢાંકીને 15 થી 20 મિનિટ માટે એને બફાવા દઈશું. ત્યાં સુધી વઘાર માટે મરચાં કટિંગ કરી લઈએ. થોડા ધાણા કટિંગ કરી લઈએ. મિત્રો, ઘણા બધા વિડીયોમાં બધા પૂછે છે કે ભાઈ આ ખેતર કોનું છે? તો જે કંડારી મુકામે છે એ અમારું પોતાનું ખેતર છે, અને એ સિવાયના જે કંઈક અત્યાર સુધીના વિડીયો આપણે લીધા છે એ અમારા પરમ મિત્ર છે રોહિતભાઈ ભગત. એમને બધા ભગતના નામથી, હુલામના નામે ઓળખે છે. આપણા વિડીયોમાં જે તમે તલાવ જોયું છે એ એકચ્યુઅલી તલાવ નથી, એ ખેતરનો એક કાળો છે. ત્યાં આખું વર્ષ જ્યાં પાણી નથી હોતું તે વખતે રોહિતભાઈ એમના ખર્ચે આખું તળાવ પડે છે, જેનાથી આજુબાજુના પશુ પંખીઓ અને પ્રાણીઓ બધા ત્યાં પાણી પીવે છે અને વાસો કરે છે. અને ગાય માતા આપણે કરીએ છીએ, પણ ગાયના વાછરડા થાય એનું શું કરીએ છીએ આપણે? તો રોહિતભાઈ આજે પણ બળદથી ખેતી કરે છે. રોહિતભાઈ, તમારે કંઈક બે શબ્દો કહેવા હોય તો કહી શકો. વંદે માતરમ. જય ગરવી ગુજરાત. હું ગુજરાતી છું અને ગુજરાતનો ગર્વ છે મને, પણ લુપ્ત થતી જાય છે એની જે ગુજરાતી ભાષા એની. અને દરેકને મારી વિનંતી, હું તો ખેતરમાં છું એટલે માસ્ક લગભગ મારા માટે જરૂરી નથી, પણ જાન હે તો જહાન હે. દરેક મિત્રોએ સમય જેટલું મોટું કોઈ જ નથી. સમય સાચવી લેજો કે તમે તમારા
ફેમિલીને અને તમારા મિત્રોને સાચવીને સમય પસાર કરી લેજો. જય ગરવી ગુજરાત. ઢોકળા બફાય ત્યાં સુધી આપણે ગોરસ આંબલી તોડવા જઈ આવીએ. બચપનમાં દોસ્તો સાથે ગોરસ આંબલી પાડવાનો પ્રોગ્રામ બનતો. તે દિવસે અમારે ઉત્સવ થઈ જતો અને છેલ્લે ગોરસ આંબલીના ભાગ પડતા અને ભાગ વેચવાની પણ એક ટિપિકલ રીત હતી. તે જમાનામાં ગામડામાં કેળું અને સિઝનમાં કેરી આ સિવાય કોઈ ફ્રૂટ મળતા નહીં. એટલે અમારા માટે ગોરસ આંબલી, કોઠું, બોર આ બધાનું ખૂબ મહત્ત્વ રહેતું. ઢોકળા બરાબર બફાઈ ગયા છે કે નહીં એ આપણે ચેક કરી લઈએ. આ રીતે કાઢીને ઠંડા કરવા મૂકી લેવા. ઠંડા પડે ત્યાં સુધી આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે 2 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ થોડી શેકાય એટલે એમાં અડધો કપ લસણની કળી એડ કરીશું. મિત્રો, અમારું લસણ ઝીણું છે માટે આખું વાપર્યું છે. મોટું હોય તો ચોપ કરીને વાપરવું. લસણને પણ આપણે થોડી વાર શેકાવા દઈશું. કટિંગ કરેલા મરચાં ઉમેરીશું. મરચાં થોડા શેકાય પછી આપણે 3 ચમચી જેટલા તલ ઉમેરીશું. શેકાઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું. હવે આપણે ઢોકળાને કટિંગ કરી લઈએ. તમારે નાના મોટા જેવા જોઈએ એ પ્રમાણે કટિંગ કરવા. હવે આપણે એની ઉપર વઘાર છાંટી દઈશું. થોડા લીલા ધાણા છાંટી દઈશું. હવે તબેથાથી આ રીતે ઉખાડીને આપણે એક બાઉલમાં ભરી દઈએ. સરસ ખાટા મીઠા અને ટેસ્ટી ઢોકળા તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમારે વઘારેલા ઢોકળા ના ખાવા હોય તો ઉપર કાચું તેલ અને સાંભાર મસાલો નાખીને ખાઈ શકો છો. અને આ રીતે ઉપર સાંભાર મસાલો નાખશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. એને આ રીતે ટામેટો કેચઅપ સાથે પણ ખાઈ શકાય છે. મોંમાં ફુવારા છૂટવા માંડ્યા છે. ગુજરાતી ઢોકળામાં ખરેખર મજા આવી ગઈ. મિત્રો, કહીને તમને શું કહીએ. બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ.